નવસારી જિલ્લામાં ગણદેવી શહેરમાં 13 વર્ષીય માસૂમ બાળકીને 10 રૂપિયાની લાલચ આપી દીપક નામનો યુવાન તેની સાથે લઈ ગયો હતો અને તેની સાથે દુષ્કર્મ કરી બાળકીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. નવસારી જિલ્લાના ગણદેવી શહેરમાં 13 વર્ષીય માસૂમ બાળકને 10 રૂપિયાની લાલચ આપી દીપક નામનો યુવાન તેની સાથે લઈ ગયો હતો. ત્યારબાદ નરાધમે બાળકી સાથે દુષ્કર્મ કર્યું હતું અને બાળકીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. બાળકી ઘરે ન પહોંચતા ઘરના સભ્યો ચિંતાતુર બન્યા હતા અને બાળકીની શોધખોળ શરૂ કરી હતી. ત્યારે ભારે શોધખોળ બાદ બાળકી નજીકમાં આવેલા એક જાડીમાંથી મળી આવી હતી. બાળકીએ સમગ્ર ઘટના તેમજ પરિવારને જણાવી હતી. ત્યારબાદ આ ઘટનાની ફરિયાદ ગણદેવી પોલીસ મથકે કરવામાં આવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી હતી. 13 વર્ષીય બાળા પર દુષ્કર્મ થતા સમગ્ર પંથકમાં આ ઘટનાને વખોડવામાં આવી રહી છે. ગણદેવી પોલીસે ઘટનાની ગંભીરતાને લઈને બાળા સાથે બાળાના પરિવારને ન્યાય મળે તે માટે આરોપીને સખત સજા આપવા માટે મેડિકલ રિપોર્ટ માટે FSLની ટીમ સાથે સંકલન કરી કાર્યવાહી હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ.